नमस्कार बाळ मित्रों, शिक्षक मित्रों, वाली मित्रों, सौ अत्यारे वेकेशन नी मजा माणता हशो। वेकेशन नी मजा माणता माणता साथे साथे ज्ञान साथे गम्मत नी विविध स्पर्धाओ, विविध प्रवृत्तिओ एना थकी आपणे शिक्षण प्राप्त करवाना हेतु थी GIET विद्यादर्शन आपनी समक्ष लईने आवे छे ग्रीष्मोत्सव। सौ बाळको अत्यारे पोताना घरे, मामाना घरे, मासीना घरे मजा करवा गया हशे अने जे जग्याए छे त्यां सरस मजानी प्रवृत्तिओ करे। वेकेशन एळे ना जाय एनी आपणे काळजी लईए अने एना संदर्भमां GIET द्वारा केटलीक ऑनलाइन तमने विविध प्रवृत्तिओ जे छे ए दर्शाववामां आवशे अने आपनी पासेथी आपना बेस्ट जे कृतिओ हशे एने अमे अहींया प्राप्त करीशुं। खास करीने ऑनलाइन जे आपणे प्रवृत्तिओ अमे बतावाना छीए एमां 1 मिनिट गेम्स, अभिनय गीत, आर्ट अने क्राफ्ट, टेक्नोलॉजी, चित्रकला, गणित विज्ञाननी गम्मत साथेनी प्रवृत्तिओ, एक मुलाकात, योग चैलेंज, आवी सरस मजानी जुदी जुदी प्रवृत्तिओ जे छे ए GIET द्वारा ऑनलाइन मुकवामां आवशे। एने तमे निहाळी शकशो अने एवी अनेक प्रवृत्તિઓ તમે જાતે પણ કરી શકશો। સાથે સાથે સ્પર્ધાઓનું આયોજન પણ આપણે વિચાર્યું છે, જેની અંદર વક્તૃત્વ સ્પર્ધા, જુદા જુદા વિષયોમાં આપ બોલવાનું રાખો, બાળકો જેટલું બોલશે, અભિવ્યક્ત થશે, એટલો એનો વિકાસ થશે। બીજી કોઈ વિશેષ વિષયો નથી આમાં, પણ મામાના ઘરે ગયા હોય તો મામાના ઘરે કેવી મજા કરી એની પણ 3 મિનિટ વાત કરો। તમે કોઈ સ્થળની મુલાકાત લીધી, કોઈ જગ્યાએ પ્રવાસમાં ગયા, કોઈ જગ્યાએ કોઈ ગાર્ડનમાં ગયા તો તમે ત્યાં જઈને શું કર્યું એની થોડીક વાત કરો। તો વક્તૃત્વ સ્પર્ધા એટલે બાળકો અભિવ્યક્ત થાય અને આવી સરસ મજાની સ્પર્ધાઓમાંથી બેસ્ટ સ્પર્ધાઓ આપણે જે હશે તમારું પરફોર્મન્સ એને આપણે સિલેક્ટ કરીશું। બાળ અભિનય ગીત એ તો આપ સૌ જાણો છો, વાર્તા લેખન અને અભિવ્યક્તિ આ બહુ મહત્ત્વની વસ્તુ છે। વાર્તાઓ તમને દાદા કહેશે, મામા કહેશે, પણ જાતે જાતે આપણે વાર્તાઓ બનાવીએ, તૈયાર કરીએ, લખતા શીખીએ એ દિશામાં પણ પેન ઉપાડવાનું આપણે શરૂ કરીએ। ચિત્ર સ્પર્ધા, એજ્યુકેશનલ રીલ્સ, સાયન્સ ટોઈઝ જે બનાવવાના હોય છે અને શોર્ટ ફિલ્મ કે ડ્રામા જે આપણી પાસે ઉપલબ્ધ હોય એ આ બધી બાબતોનો સંગમ કરી અને સૌ બાળ મિત્રો અને સૌ વાલીઓ અને સૌ શિક્ષક મિત્રોને અમે આહ્વાન કરીએ છીએ કે આ રજાના સમયગાળાઓમાં, આ ઉનાળાનો ગ્રીષ્મ એકદમ બળબળતો ઉનાળો જે છે એનો લાભ વિદ્યાર્થીઓ કઈ રીતે લઈ શકે, ખાસ કરીને જ્યારે બપોરનો સમય હોય એ વખતે ઇન્ડોર ગેમ્સનું આયોજન થાય, ઘરમાં ઘરમાં રમવાની 1 મિનિટની રમતો છે અને સવારને સાંજનો સમય હોય ત્યારે બહારની જે રમતો છે એનું આયોજન થાય, વાર્તાઓ થાય, ગીતો થાય, અભિનય થાય અને એના માધ્યમથી બાળકો જો મોબાઈલ સાથે જ એડિક્ટ થઈ જશે, મોબાઈલ સાથે જ વિડીયો ગેમ રમતા જ રહી જશે તો એનો વિકાસ જે છે અટકી જશે। બાળકને સાચી રમતનો સ્વાદ ચખાડવો છે, સાચા ગીતો એની સર્જનાત્મક પ્રવૃત્તિઓના મારફતે બાળકોનો સર્વાંગીણ વિકાસ થાય એવા હેતુથી આપણે આ સમગ્ર ગ્રીષ્મોત્સવનું આયોજન કર્યું છે। તો સૌ વિદ્યાર્થી મિત્રો, અમે આપને પ્રેમથી આવકારીએ છીએ, આપ સૌ આ વિવિધ પ્રવૃત્તિઓમાં જોડાઓ, GIET આપને આહ્વાન કરે છે। સૌ બાળ મિત્રો, સૌ શિક્ષક મિત્રો, સૌ વાલી મિત્રો પોતાના બાળકોને માર્ગદર્શન પણ આપે અને સાથે સાથે આ વિવિધ સ્પર્ધાઓમાં અને વિવિધ પ્રવૃત્તિઓમાં જોડાય, જેથી કરીને બાળકનો વેકેશનનો સમયનો એક સદુપયોગ થશે અને એની શક્તિઓ એનો જે છે બહાર આવશે અને એનો સર્વાંગીણ વિકાસ થશે। ગ્રીષ્મોત્સવ આપણે માત્ર વેકેશનનો સમયગાળો જ નહીં, પરંતુ વેકેશનના સમયગાળા ઉપરાંતના દિવસોનો પણ ઉપયોગ કરી રહ્યા છીએ। 21 મેથી શરૂ કરીને 21 જૂન સુધી, સમગ્રતયા 1 મહિના સુધી આ ગ્રીષ્મોત્સવનું આયોજન આપણે વિચાર્યું છે। એટલે જ્યારે 5 જૂનથી આ શાળાઓ આપણી શરૂ થશે ત્યારે શાળા તત્પરતાના કાર્યક્રમો, શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો, આ બધા કાર્યક્રમોની સાથે સાથે શિક્ષક મિત્રો જે છે ગ્રીષ્મોત્સવમાં બાળકોને માર્ગદર્શન આપી અને સારી સ્પર્ધાઓ અને સારી પ્રવૃત્તિઓ કરાવી શકશે। એટલે સૌ બાળકો આમાં હોંશભેર ભાગ લે, સૌ શિક્ષક મિત્રો પોતાના બાળકોને પણ પ્રોત્સાહિત કરે અને એમની શક્તિઓને બહાર લાવવામાં નિમિત્ત બને। આવો આપણે સાથે મળી અને આ ગ્રીષ્મોત્સવને ઉજવીએ। ધન્યવાદ।